હેલો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ધી ન્યૂ વ્લોગ. આજ આપ તમારા માટે એક સરપ્રાઈઝ છે. અમે લોકો જાય છીએ અત્યારે જાયવા અને રેડી થઈ ગયા છીએ. બધું જ ઘરનું કામ થઈ ગયું છે. ત્યાંના અને નરેન્દ્ર બિલકુલ રેડી થઈને શેરીમાં પણ પહોંચી ગયા છે અને હવે બસ નીકળી એટલી જ વાર છે. નરેન્દ્ર પણ રેડી છે અને એક બેગ ભેગું લીધું છે. જો ત્યાંના પણ બિલકુલ રેડી છે ને, સેન્ડલ પહેરીને ક્યારની હરખાઈ ગઈ છે, શેરીમાં ઊભી રહી ગઈ છે હે. જો ચાલો તો અમે જઈએ છીએ અત્યારે ચાયવા માટે નીકળી જઈએ. હું અને ધ્યાના રસ પીવા આવ્યા છીએ અત્યારે. રસ પીવો છે ને? નરેન્દ્ર ગયા છે ચા પીવા અને અમે લોકો રસ પીએ છીએ. રસ્તામાં રોલમાં ઊભા છીએ અત્યારે. સ્ટ્રોથી પીવાય કે આમાં 10 વાગી ગયા છે. અમે પહોંચી ગયા છીએ જાયવા. અરે નજારો જો મસ્ત. અને બા આવે છે કુંડીએથી કપડાં લઈને. કુંડીએ કપડાં ધોવા ગયા કા બા? હા બા. હા કુંડીએ આ વ્યવસ્થા સારી છે કપડાં ધોવાની. આ પાણીનો ધોરિયો જાય જો, મોટર ચાલુ હે ને. નાઈ કરવી દે ને હે. હા હાલો નાઈ કરવા જાય છે ને. જો એને પાણીમાં અડવા દે તો ધ્યાન અડવા દે. તમે સેજ આગા દે અડવા દે એમ કહો. જાવું દે ને ભૂ. જો ભૂ આ અમારી વાડીમાં પાણી ચાલે છે અત્યારે. અત્યારે લાઈટ આવી, વાડીમાં પાણી વાળે બાએ. જો નાકું વાયરું. કેટલો મસ્ત શાંત નજારો છે. એકદમ શાંતિ વાતાવરણ છે. આજ તો તડકો નથી એટલે એકદમ મસ્ત. હા પાણીનો ધોરિયો જો મોટો, એકદમ પોળો. અરે મજા આવે. લઈ જાવ હજી કુંડીએ, તમને લઈ જાવ. જો કેવો મસ્ત નજારો. ત્યાંના ગયા આમ, ત્યાંના પપ્પા જાય કુંડીએ બે. આ મારા જો કાકાજી સસરાની ગાય છે ને એનો વાળો છે. આ બાજુ અમારી ભેંસ છે. એ મસ્ત લીમડા નીચે જો આરામ કરે. આ અમારું ટ્રેક્ટર છે, આ અમારી ગાડી છે ને હલર છે. આ ઘર અમારું. તો બે પહોંચી ગયા અત્યારે. ના મસ્ત જ્યાં બુડી છે ને વાડીનો મસ્ત નજારો. અરે મજા જ આવે હો. એકદમ ગ્રીનરી. મોટા ઝાડવા. આજ તો ઝાડવાય ધોવાઈ ગયા કાલ વરસાદના. જય શ્રી કૃષ્ણ. કપડા માંડ્યા ધોવા. જો આ મોટા જેઠાણી, આ નાના જેઠાણી. હાલો નાવા એમ કે બોલાવે. જો આ મસ્ત કુંડી, 2 કુંડી છે. એક આ કુંડી અને એમાંથી પછી આ કુંડીમાં પાણી જાય. હાલો નાવા એમ કે. હા અમારું પિકનિક અહીંયા. મજા આવે હો કા. હાલો કેટલા કપડા ધોવાના? હા એ તો સાચું. હા જો બધી બાજુ મોટા ઝાડવાની વચ્ચે આ કૂવો છે અમારો. 2 કુંડી છે અને કપડા ધોવાનું કામ ચાલી રહ્યું છે. આ કૂવો છે જો, દેખાડું તમને. અંદર પાણી દેખાય, કદાચ દેખાતું ના હોય. જો કૂવાની અંદર ઓલા ઉગેલા વડ ઉગેલા નહીં. છપ સરસ હાલે જો ધોવાનું. મારે ના, અમને નથી આવ્યો. ના
થોડોક ફેર હશે કદાચ કલર તો બે એવા જ છે ડબલ્યુ હે ને હા તો ડબલ્યુ હા ફૂલ સાઈડ લેવાય ને તો આ સીવડાય આ તો ઓલો કેટલા શું ઘરનું વાડીનું ચીકુ હે બહુ મસ્ત મજા આવે ને હા છોકરીને નીચે ઉતારી અને પોતે બેઠા ઉપર જો ઉતાર દે ને ઉતાર પપ્પાને ઉતાર ઉતાર એમ કે ફટફટ કેવી હાલે જો હા છાયા રમો એમ કે બા અહીંયા ઉપાડો એ ઓલું હે ગરમ હશે એકદમ